મારી પાસે સિલગમાં છે કવિતા કેરો કાગળ, મારી પાસે સિલગમાં છે કવિતા કેરો કાગળ, હોડી બનાવી બેઠો છું પણ માથે ગરજે વાદળ, કેમ તરાવવી એને વાદળ તું જ આવીને કહે, કેમ તરાવવી એને વાદળ તું જ આવીને કહે, ભીની આ મોસમમાં પેલી નઝમ આવતી યાદ, ભીની આ મોસમમાં પેલી નઝમ આવતી યાદ, કાગળની હોડી ને સાથે ઘેરાયો વરસાદ, બાળપણાના દિવસો વીત્યા ઢાપણ આવ્યું વયમાં, બાળપણાના દિવસો વીત્યા ઢાપણ આવ્યું વયમાં, બદલાયું ને સમજાયું કંઈક એટલું વીત્યા સમયમાં, બાળક થઈને તરતી મુક્તો નચિંત થઈને જેને, બાળક થઈને તરતી મુક્તો નચિંત થઈને જેને, આજે વાદળ વરસે ત્યારે કેમ તરવી એને વાદળ તું નાવીને કહે, ને કાગળની હોડી ના જશે થોડું ઊંધું આગળ, કાગળની હોડી ના જશે થોડું ઊંધું આગળ, હોડીની ઓળખ ભૂલાશે કાગળ રહેશે પાછળ, હું તો એ સમજ્યો છું જ્યારથી આવ્યો છે આ ડાપણ, પણ બાળપણાની પાસે ક્યાં છે હજી એવી સમજે, દીકરો કહેતો તરતી મૂકો પપ્પા ડરો છો શેને, દીકરો કહેતો તરતી મૂકો પપ્પા ડરો છો શેને, પળભર રાખજે તરતી વાદળ દીકરો રાજી રહે ને, આવતીકાલે એ સમજશે હમણાં રહેવા દે. બંને જણાએ કવિ તરીકેની પરીક્ષા પાસ કરી, હવે વાંધો હવે પડકાર. એને શ્રદ્ધા છે કે મોજા આવશે અને મને બીજા વિશે
એકના પક્ષે શ્રદ્ધા હોય, એકના પક્ષે વિશ્વાસ હોય, ત્યાં પૂછવાની જરૂર નહીં. બાકી તો બંનેની સંમતિનો છેદ ઉડાડી દેવાની આ કવિતા નથી, બંનેની સંમતિનો આદર કરવાની કવિતા છે. પ્રેમ એ દ્વૈતનો સ્વીકાર કરી અને અદ્વૈતને સિદ્ધ કરવાની દિશા કહેતી છે. એમાં અસ્તિત્વ અને વ્યક્તિત્વ બંનેનો આદર છે તો જ પ્રેમ થઈ શકે, નહીં તો થઈ કેવી રીતે શકે? આવી ગંભીર થવાની મારી તૈયારી નથી હોય, એટલે બાજુમાં કીધું. એમાં એક પંક્તિ આવે છે બીજા અત્રામાં કે એનું સરનામું સામી અગાશે. આખી બધા કાર્યક્રમો ગવાય. એક કાર્યક્રમમાં એક ભાઈએ મને પૂછ્યું અધ્યાત્મમાં ગવાઈ કીધું એટલે હું કદી સરનામું આપું તમારા ઘરનું નહીં. આપણે કવિતા માટે આટલો બધો પ્રેમ હોય એટલે આપણે તો હું તમને સગમ તો હું આવું એનો તો વાંધો નથી, પણ આવો તો છે મને ફોન કરી દીધું જેથી હું ઘેર રહું તો તમને આવકારી શકું. એ કે તમે ઘેર હો કે ના હોય એની કઈ જરૂર નથી મારે. પછી હું જાય મારું સરનામું લે છે, મારા ઘેર આવવાની વાત કરે છે, એમને હું ઘેર આવું કે નહીં એની ચિંતા નથી. એટલે મેં કહું કેમ એમ તમને કે ના ના અમારે એ પેલું જોવું છે. તમે એમાં લખ્યું છે ને કે એનું સરનામું સામી અગાશે. મારા ઘરની સામી અગાશી મારા પેચ કરે તારે તારું અલગ શુદ્ધિ કરવાની. પણ લોકો એ રાહ નથી જોતા આગળની પંક્તિનો અર્થ સમજતા કે ક્યાં નહીં પૂછવાનું.